આજે જ ડાઉટનટ એપ ડાઉનલોડ કરો. ડાઉટનટ પર તમારા ધોરણના 6 થી 12ના મેથ્સ, ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને બાયોલોજીના ડાઉટના હળ મેળવો, એ પણ ગુજરાતીમાં. માત્ર તમારા પ્રશ્નનો ફોટો લો, તેને ક્રોપ કરો અને તરત જ વિડીયો સોલ્યુશન મેળવો. અને આવા બીજા વિડીયો જોવા માટે ડાઉટનટ ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. હેલો સ્ટુડન્ટ્સ, અહીંયા આપણી પાસે ક્વેશ્ચન છે પ્રૂવ ધેટ cos of pi by 4 minus x into cos of pi by 4 minus y minus sin of pi by 4 minus x into sin of pi by 4 minus y is equal to sin of x plus y. કરેક્ટ? તો હવે સૌથી પહેલા આપણે અઝ્યુમ કરીએ કે લેટ pi by 4 minus x is capital A and pi by 4 minus y is capital B. કરેક્ટ? તો હવે અહીંયા આપણું લેફ્ટ હેન્ડ સાઈડ શું થઈ જશે? લેફ્ટ હેન્ડ સાઈડ થઈ જશે cos A cos B માઇનસ sin A sin B. પણ આ તો cos નો કમ્પાઉન્ડ એંગલનો ફોર્મ્યુલા છે, એ છે cos of A plus B. કરેક્ટ? તો આપણું લેફ્ટ હેન્ડ સાઈડ થઈ ગયું cos of A plus B. હવે અહીંયા જ્યાં A છે ત્યાં આપણે pi by 4 minus x લખશું, પ્લસ જ્યાં B છે ત્યાં pi by 4 minus y લખશું. એટલે અહીંયા cos of pi by 4 plus pi by 4 મળીને pi by 2 બનશે. અને બાકી બેમાંથી આપણે માઇનસ કોમન લખશું તો આપણને બ્રેકેટમાં x પ્લસ વાય મળશે. પરંતુ આ તો આપણને ખબર છે કે આને જ સપોઝ આપણે થીટા અઝ્યુમ કરીએ તો cos of 90 માઇનસ થીટા સાઇન થીટા થાય. કરેક્ટ? એટલે અહીંયા થઈ જશે સાઇન ઓફ થીટાની જગ્યા પર x પ્લસ વાય. આ જ છે આપણું રાઈટ હેન્ડ સાઈડ. એટલે અહીંયા આપણે શું ફોર્મ્યુલા યુઝ કર્યો? cos of 90 માઇનસ થીટા ઇઝ ઇક્વલ ટુ સાઇન થીટા. આ થઈ ગયું આપણું RHS.